તો હેલો ગાઈઝ, હું છું ફેમિના. આજે આપણે યુજીસી નેટ અથવા જીસેટ માટે કમ્પલસરી પેપર નંબર 1 ચેપ્ટર નંબર 1માં ટીચિંગ એપ્ટિટ્યૂડ જાન્યુઆરી 2002ના પીવાયક્યુઝ સોલ્વ કરવાના છે. તો ટાઈમ બગાડ્યા વગર ચાલો સ્ટાર્ટ કરીએ ક્લાસ. પહેલો ક્વેશ્ચન છે, સૌથી વધારે અસરકારક પદ્ધતિ જેના દ્વારા વર્ગના અવાજને નિયંત્રિત રાખી શકાય છે. જવાબ છે શાંત રહેવું અને વિદ્યાર્થી તરફ જોવું. બીજો ક્વેશ્ચન છે, નીચે આપેલા વિધાનોમાંથી શિક્ષકના કાર્યને વધારે વ્યાપક અર્થથી સમજાવી શકાતું વિધાન પસંદ કરો. જવાબ છે જ્ઞાનનું પ્રસારણ, જ્ઞાનનો સંગ્રહ અને જ્ઞાનની ઉત્પત્તિ કરવી. ત્રીજો ક્વેશ્ચન છે, પરિણામકારક અધ્યાપક એટલે જે. હવે વિધાન પૂરું કરવાનું છે, તો એનો જવાબ છે વિદ્યાર્થીઓને શીખવા માટે પ્રેરણા આપે.